साथी मित्रों लईए पछीनो क्वेश्चन विकलन माज जेडबलई में पूछायेलो चेप्टर तमारू डिफरन्शिएशन छे। नेक्स्ट क्वेश्चन छे 2019 जी मेन में पूछायेलो 8 एप्रिल शिफ्ट बी आफ्टरनून में जे 8 एप्रिल ना रोज लेवायेली परीक्षा नो क्वेश्चन छे। जो f1 बराबर 1 आपेलू छे तो अने f'1 बराबर 3 आप्युं छे। f1 एटले के विधेय में जो x बराबर 1 मूको तो तमारी पासे आंसर 1 छे, जो विकलन में 1 मूको तो एनो आंसर 3 थाय छे। तेमना माटे आ विधेयनु f ऑफ fx प्लस fx ना स्क्वेर नु x बराबर 1 आगळ विकलन लईए तो आने पेला विधेय ने y धारी लईए आपणे। चालो एनु dy बाय dx मेळववानुं थाय तो y बराबर तमारी पासे शुं छे तो के f ऑफ fx આવી રીતે છે તમારી પાસે। ચાલો પ્લસ અને fx નો સ્ક્વેર છે તમારી પાસે। ચાલો એ પણ ક્લિયર છે। આ તમારું y થયું। આનું વિકલિત જોઈએ છે, આનું વિકલિત જોઈએ છે, આનું વિકલિત જોઈએ છે તો પહેલા એ મેળવીએ પછી બીજી બધી વાત કરીએ। ઓકે, આને આપણે અત્યારે y કહી દઈએ છીએ મિત્રો। આ તમારો y તો આનું વિકલન બોલો તો આનું વિકલન શું થાય તો આનું વિકલન y નું વિકલન થાય dy બાય dx થાય। y નું વિકલન dy બાય dx થાય બરાબર f ઓફ fx થાય તો f ઓફ fx માં જો અહીંયા તમે d બાય dx આગળ લખાવો તો અહીંયા તમારે f સિવાયનું જે અંદર છે એને સાંકળના નિયમથી તમારે x ધારવું પડે એટલે કે f ઓફ ચાલો એને અલગ પેનથી જ લખી નાખીએ। તમારે કોને ધારવું પડે એને તો એમાં તમારે આને ધારવું પડશે f ઓફ fx ને x ધારવું પડશે બરાબર। ઓકે, આગળ વધીએ। પ્લસ d બાય dx ઓફ સ્ક્વેર છે તો એમાં નીચેનું જે હોય એને પાછું તમારે ધારવું પડે। સાંકળનો નિયમ જ આવે fx ને તમારે x ધારવું પડે। ચાલો તમને ખબર જ છે હવે સાંકળનો નિયમ શું છે એ તો dy બાય dx ને આગળ વધારીએ। dy બાય dx બરાબર f આને ધારવું પડે x તો એનું વિકલન થાય f ડેશ અને x અને તમારા ધારેલાનું અલગથી તમે કોને ધાર્યો છે તમને ખબર જ છે કે તમે ધાર્યો છે f ઓફ fx ને x ધાર્યો છે તો અહીંયા f ઓફ પાછું કોકને ધારવું પડે। કોને ધારવું પડે તો fx ને પાછું x ધારવું પડશે કારણ કે સાંકળનો નિયમ ફરીથી આવે। ચાલો અહીંયા તો પ્લસ આને તમે x ધારો તો આનું વિકલન શું થાય 2 આગળ આવે આ ધારેલી વસ્તુ અને ધારેલી વસ્તુનું અલગથી કોને ધારવું પડે આમાં સાંકળના નિયમથી તો આમાં તમારે ધારવું પડે fx ને x તરીકે તો અહીંયા આવે fx। ચાલો અહીંયા સુધી જોઈ લો સાંકળનો નિયમ વ્યવસ્થિત લખેલો છે। આગળ વધારીએ અને આન્સર તરફ પ્રયાણ કરીએ તો હવે ફાઇનલી તમારું dy બાય dx શું થાય તો તમારા માટે dy બાય dx બરાબર વિધેયનું વિકલન બરાબર f ડેશ f ઓફ fx। ચાલો અહીંયા સુધી તો ક્લિયર। પ્લસ આને તમારે ફરીથી ધારવો પડે તો f આને તમે જો ધારી લ્યો આને ધારી લ્યો તો f નું વિકલન થાય f ડેશ અને ધારેલી વસ્તુ અને ધારેલાનું પાછું અલગથી કોને ધાર્યો આમાં તો કે યલોથી લખેલા fx ને ધારેલો છે। ચાલો ક્લિયર છે, ડન। પ્લસ 2m નું m fx પણ m નું m અને fx ના વિકલનને શું કહેવાય તો કે f ડેશ x કહેવાય। આ તો બહુ ઇઝી થઈ જાય તો ફાઇનલી હવે dy બાય dx લખી જ નાખીએ કે dy બાય dx બરાબર તમારી પાસે આવે f ડેશ fx આ પહેલું પદ। ચાલો f ડેશ ઓફ fx તમારું બીજું પદ। ઓકે, નેક્સ્ટ fx નું વિકલન થાય f ડેશ x તમારું ત્રીજું પદ પ્લસ 2 fx અને f ડેશ x આવી રીતે તમારો ફાઇનલી આન્સર તમને મળે। હવે આમાં તમારે x બરાબર જો 1 મૂકી દેવામાં આવે x બરાબર 1 લેતા તમને શું મળે જોઈએ તો dy બાય dx ની કિંમત x બરાબર 1 માટે જ આપણે મેળવવાની છે। dy બાય dx ની કિંમત x બરાબર 1 માટે તો ચાલો લખતા જઈએ f ડેશ f1। ચાલો અહીંયા સુધી તો ક્લિયર છે। પછી f ડેશ અને f1 ચાલો એ પણ ક્લિયર છે। પછી f ડેશ અને 1 એ પણ ક્લિયર છે। પ્લસ 2 f ડેશ અને 1 અને સોરી આ f લખીએ કાંઈ વાંધો નહીં f1 અને f ડેશ 1 ચાલો અહીંયા સુધી ક્લિયર। હવે તમે જોઈ શકો છો f1 1 અને f ડેશ 1 હોય તો 3 f1 હોય ત્યાં 1 f1 હોય ત્યાં 1 તો ફાઇનલી dy બાય dx જ્યાં x બરાબર 1 હોય તો f ડેશ અહીંયા f1 ની કિંમત કેટલી બોલ્યા આપણે 1 બોલ્યા છીએ બરાબર। f ડેશ અને f1 ની કિંમત કેટલી તો કે 1 f ડેશ 1 નો આન્સર f ડેશ 1 નો આન્સર 3
પ્લસ F1 ની કિંમત 1 અને F'1 ની કિંમત 3 થાય છે. ચાલો ફરીથી આમાં આગળ વધારો, કારણ કે હવે તો ફટાફટ તમે પણ લખી શકો બધું. તો dy by dx બરાબર x બરાબર 1 માટે જો આ f' એમનું એમ f1 ની કિંમત ફરીથી 1, f1 ની કિંમત 1 છે એટલે f1 ની કિંમત 1 છે તો મૂકી દીધી. f'1 હોય તો 3 મૂકી દેશું, f'1 આવે 3, અહીંયા 3 ઓલરેડી છે જ, પ્લસ 2 ગુણ્યા 3 6 થાય. બરાબર છે, આગળ વધારીએ તો dy by dx નો આન્સર x બરાબર 1 માટે શું આવે તો કે આની કિંમત તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 પ્લસ 6, 3 ગુણ્યા 3 ગુણ્યા 3 27 થાય. 27 માં 6 એડ કરો એટલે તમારો ફાઇનલી આન્સર મળે 27 પ્લસ 6 એટલે કે dy by dx નો આન્સર તમારી પાસે આવે 27 અને 6 નો સરવાળો તમારો 33 જેટલો થશે. આમાં જે ઓપ્શન હોય એ ટીક કરી દેવો, પહેલો ઓપ્શન તમારો ફાઇનલી આન્સર થઈ જશે. તો આ હતો તમારા ચેપ્ટર ડિફરન્સિએશનનો જી મેઇનનો 8 એપ્રિલ શિફ્ટ 2 નો સરસ મજાનો ક્વેશ્ચન. બરાબર છે.